हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिचिन क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ पावर बैंक कवरनो विडियो बनावानी छूं, जो एकदम सरल रीत है। पाछळ में वायर मूकवानुं पण अलग खानुं बनाव्युं छे अने आवी रीते कवर आपणुं बनीने तैयार थशे। जो हजी सुधी तमे मारी चेनल ने सब्सक्राइब ना करी होय तो प्लीज मारी चेनल ने सब्सक्राइब करवानुं ना भूलशो। तो माप माटे मैं पावर बैंक लीधुं छे। मारू पावर बैंक आ रीतनुं छे अने प्लेन पेपर लीधो छे जे फर्मो बनावीशुं। लंबाई 6 इंच छे तो 7 इंच राखीज। बे साइड एक्स्ट्रा अर्धो इंच सिलाई में जाशे तेना माटे। तो लंबाई 7 इंच लीधी छे मैं अहींया अने फरती पहोळाई 7.5 इंच छे तो आपणे 8 इंच राखवानी छे। तो 8 इंचे अहींया पण आवी रीते निशान लगावीशुं। सीधी लाइन करी लईश। बे साइड आपणे 2.5 इंच काढवानुं छे। तो हूँ अहींया 2.5 इंचे 8 छे तो आपणे 2.5 इंचे अहींया निशान लेवानुं छे अने 2.5 इंच आ साइड थी अने वच्चेनो भाग आपणे जे 3 इंचनो वधे छे त्याथी वच्चेथी आपणे निशान लगाववानुं छे 4 इंच। तो आ रीते निशान लगाववानुं छे अने बे साइड आपणे 3-3 इंचे आवी रीते निशान लेवानुं छे। अने उपरथी आपणे त्रिकोण आकारनो शेप आपवानो छे आ रीते। तो आ रीते आपणो फर्मो बनीने तैयार छे। हवे आपणे आ फर्मानुं कटिंग करवानुं छे। तो आ रीते मैं फर्मो कटिंग कर्यो छे। तेना माटे मैं कॉटन कपड़ू लीधुं छे, तेने डबल फोल्ड करी दीधुं छे। मैं જોઈ શકો છો આ રીતનું અને તેની ઉપર ફર્મો મેં રાખી દીધો છે અને સેમ સાઈઝ 2 પીસ આવા આપણે કટ કરવાના છે। તો મેં 2 પીસ કટ કરી લીધા છે આ રીતે। હવે આ ભાગ એક ભાગ સવળો રાખવાનો છે અને એક ભાગ આપણે ઊંધો રાખવાનો છે આ રીતે। અને જે કડક કેનવાસ આવે છે આ રીતનું
એ હું અસ્તરમાં નાખવાની છું, જેના માટે પાવર બેંકનું કવર કડક રહેશે. આપણે તો હવે હું સ્ટિચ કરીને બતાવીશ તમને. મેં ઉપર બે સાઈડ અને ઉપરની સાઈડ પિન બીડાવી દીધી છે, જેથી આપણું કપડું હલી ના જાય. હવે અહીંયા આટલામાં આપણે સિલાઈ લેવાની છે. જે ખૂણો આવે ત્યાં આપણે સોય બીડાવી પછી સિલાઈ લેવાની છે, જેથી ખૂણો સરખો નીકળે. તો હવે સિલાઈ થઈ ગઈ છે અને બે ખૂણે કટ લગાવવાના છે આ રીતે. અને હવે આ ભાગને સવળો કરી દઈશ. તો આ રીતે આપણે ભાગ સવળો કરી નાખવાનો છે અને ફરતી આપણે ધારી સિલાઈ મારી દેવાની છે. બધો ભાગ આપણે પેક કરી દેવાનો છે આ રીતે. અને હવે પાકીટ બનાવવાનું છે, જે આપણે ચાર્જરનું વાયર મૂકવાનું. તો હું આમ અંદાજે તે કટિંગ કરી લઉં છું વાયર મૂકવાનું. આવી રીતે 2 ફોલ્ડ કરી અને ઉપર સિલાઈ કરી લઈશ. અને હવે જે પાછળનો ભાગ આવે છે ત્યાં આપણે આવી રીતે મૂકી દેવાનું છે ખીચું. આવી રીતે આપણે ફરતી બાજુ પેક કરી લેશું. તો સિલાઈ થઈ ગઈ છે. પાછળનો જે આ ભાગ આપણે પોકેટનો બનાવ્યો છે ત્યાં આપણે વાયર મૂકવાનો છે. તો આવી રીતે આપણે વાયરે મૂકી દઈશું. હવે આને 2 ફોલ્ડ આવી રીતે કરી નાખવાનું છે અને સિલાઈ કરી દેવાની છે. એક સાઈડ જ સિલાઈ કરવાની છે આપણે આ રીતે. હવે આ ભાગને આવી રીતે રાખવાનો છે. જે સિલાઈનો ભાગ છે આપણે વચ્ચે લઈ લેવાનો છે અને નીચેની સાઈડ આપણે સિલાઈ પેક કરી દેવાનું છે આ રીતે.
તો આવી રીતે મેં સિલાઈ કરી લીધી છે. આ ભાગ હવે પેક થઈ ગયો છે. હવે આપણે આ જે ખૂણો હોય તેને આવી રીતે દબાવીને અહીંયા અડધો ઇંચ જેટલી આપણે સિલાઈ લઈ લેવાની છે. તો આવી રીતે મેં સિલાઈ લીધી છે. આપણે બે સાઈડ આવી રીતે તે સિલાઈ કરી લેવાની છે. ખૂણામાં અડધો ઇંચ જેટલી આપણે અહીંયા સિલાઈ કરવાની છે. તો બે સાઈડ સિલાઈ થઈ ગઈ છે. હવે આ ભાગને આપણે સવળો કરી લેશું. આ રીતે આપણે પાછળ ભાગ આવશે. અને હવે પાવર બેંક અંદર નાખીને જોશું આપણે. તો જોઈ શકો છો એકદમ મસ્ત આપણું પાવર બેંકનું કવર થયું છે. હવે આપણે વાયર પણ નાખીને પાછળ જોઈ લઈશું. તો જોઈ શકો છો આવી રીતે પાછળ વાયર પણ આપણે રહી જશે. અને અહીંયા પ્રેસ બટન લગાવવાના છે. તો જોઈ શકો છો મેં પ્રેસ બટન લગાવી દીધું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.